કૃષ્ણ. તો આજથી શરૂ થવા જઈ રહ્યું છે ભક્તિ યોગ. તો હવે ભક્તિ યોગના ઉપર આજથી જે 7મા અધ્યાયથી છે 12મા અધ્યાય સુધીના બધા અધ્યાય આવશે. તો પરમેશ્વરનું જ્ઞાન હવે આપણે જોઈશું. તો અધ્યાય 7ની ઝાંખી તમારી સમક્ષ છે. પહેલા શ્લોકથી લઈને ત્રીજા શ્લોક સુધી કૃષ્ણ વિશેના જ્ઞાનનો મહિમા આપવામાં આવશે. પછી ભગવાન કૃષ્ણ કહેવાના છે કે શક્તિઓનું જ્ઞાન આપશે. ચોથા શ્લોકથી 12મા શ્લોક સુધી કે ભગવાનની શક્તિઓ કઈ કઈ છે એ વિસ્તારમાં બતાવવાના છે. ભગવાન કૃષ્ણને શરણાગતિ 13માંથી લઈને 19મા શ્લોકમાં ભગવાન કહેવાના છે. અને દેવી દેવતાઓની પૂજા અને અવ્યક્તવાદ એના વિશે હજુ વિસ્તારમાં જાણીશું. દેવી પૂજા કરીએ તો શું થાય છે. ભ્રમણાથી ભક્તિ સુધીનું જે યાત્રા છે એ ભગવાન અહીંયા ડિટેલમાં બતાવશે કે કયું શ્રેષ્ઠ છે. તો શ્લોક નંબર 26 થી 30 સુધીમાં આપણે જવાના છીએ. 7મા અધ્યાયનું પહેલું શ્લોક. શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મનઃ પાર્થ યોગમ યુજ્જન્મદાશ્રયઃ અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસિ તચ્છૃણુ. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે તચ્છૃણુ એટલે કે ધ્યાનથી સાંભળ. શ્રૃણુ તો શ્રવણમનો ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. શાસ્ત્રોમાં પણ આપણે જોઈએ. નવદા ભક્તિ પણ જયારે આપણે જોઈ કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્ય સાખ્યમ અને છેલ્લું હતું આત્મનિવેદનમ. આ 9 ભક્તિના પગથિયા જોયા હતા ને એમાં પણ પહેલું જ પગથિયું હતું શ્રવણમ. અને શાસ્ત્રોમાં પણ ખૂબ ઇમ્પોર્ટન્સ આવે છે શ્રવણમનું. સાંભળવાનું ખૂબ જ મહત્વ છે. તો અહીંયા ભગવાન ફરીથી અર્જુનજીને કહે છે કે ધ્યાનથી સાંભળ. હવે તને હું જે બતાવી રહ્યો છું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પ્રથાપુત્ર હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. તો અહીંયા ભગવાન પૃથ્વાપુત્ર કહીને અથવા તો જ્યારે કૌંતેય કહીને બોલાવે છે. શું કામ બોલાવે છે? હરે કૃષ્ણ. અર્જુનજીને બોલાવે છે ને પૃથ્વાપુત્ર અથવા કૌંતેય કરીને. કુંતી પુત્ર છે, કુંતીજીના પુત્ર છે એટલે કૌંતેય બોલાવે છે. જી કુંતીજીનું હજી એક નામ પૃથ્વા પણ હતું એટલે પૃથ્વાપુત્ર અને કૌંતેય કરીને. એટલે કે યુદ્ધ જેવી વિકટ પરિસ્થિતિ છે તો પણ ભગવાન જે છે પોતાના ભક્તને યાદ રાખે છે. કુંતીજી ભગવાનના ખૂબ મોટા ભક્ત છે. જ્યારે આપણે ભાગવતમ વાંચીએ અથવા તો સાંભળીએ તો આપણને ખબર પડે કે કુંતીજીની ખૂબ સુંદર મજાની સ્તુતિઓ છે. એમાં કુંતીજી કહે છે કે જો મને મારા જીવનમાં વિપત્તિઓ હોય ત્યારે તમારો મને દર્શન થાય છે, તમારો સાથ મળે છે. જ્યારે વિપત્તિઓ નથી ત્યારે તમે મારી સાથે નથી હોતા. તો જો બંનેમાંથી મને ચોઈસ કરવાનું હોય તો હું તમને ચોઈસ કરીશ. તો ભલે મારા જીવનમાં દુઃખ આવે, વિપત્તિઓ આવે, જો તમારા દર્શન મને થવાના છે તો મારા જીવનથી દુઃખ ક્યારે પણ જવા ન જોઈએ. તો આવી રીતના ભગવાનની ખૂબ સુંદર સ્તુતિ કરે છે કુંતીજી. કુંતીજી ખૂબ મોટા ભક્ત છે. એટલે ભગવાન જે છે એવી વિકટ પરિસ્થિતિમાં પણ પોતાના ભક્તોને યાદ કરે છે. તો ભગવાન કહી રહ્યા છે કે કેવી રીતે હવે ભગવાનમાં આપણે મનને સ્થિર કરી શકીએ. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. તો હવે ભગવાન અહીંયા બતાવે છે કે આ જો જ્ઞાન તને મળી જાય તો પછી જાણવા જેવું કઈ બાકી રહેવાનું નથી. કારણ કે આધ્યાત્મિક જ્ઞાન એવું હોય છે કે જે જાણી જઈએ તો એના પાછળ જાણવા જેવું કઈ બાકી નથી. પણ ભૌતિક જગતમાં તો એવું ક્યારેય કહી ન શકીએ આપણે કે આ કોઈ એવું બતાવી ન શકે કે એ જ્ઞાન તમે લઈ લીધું તો બસ હવે આનાથી વિશેષ કોઈ જ્ઞાન જ નથી એવું ક્યારેય કોઈ દાવો ન કરી શકે. પણ આ ભગવાનનું જ્ઞાન એવું છે. ભગવાન કહે છે કે જો એ તને પ્રાપ્ત થઈ જાય તો પછી જાણવા જેવું કઈ જ બાકી રહેતું નથી. તો હવે તમે મને બતાવો કે તમને શું લાગે છે કે જો ભક્તિ જ સાર છે તો ઘણા બધા લોકો છે જે કૃષ્ણ ભાવનામૃતમાં નથી આવી શકતા. તો શું કામ? શા માટે ઘણા લોકો કૃષ્ણ ભાવનામૃત ધારણ નથી કરી શકતા? હરે કૃષ્ણ. ઇન્દ્રિયથી મજબૂર થઈ જાય છે. ઈચ્છા અને ઇન્દ્રિયથી તે આસક્ત થઈ જાય છે. ઓકે, અચ્છા. હજી ધરા માતાજી તમને શું લાગે છે? ઈલા માતાજી. ભૌતિક જગતનું જ છે બધું છે, માયાજાળની એમાં જ ફસાય છે. એટલે ભગવાન પ્રત્યે મતલબ ભાવના પ્રગટ જ નથી થતી. જી ખૂબ સરસ. હજી કોઈને શેર કરવું છે, કઈ એડ કરવું છે? તમને બધાને શું લાગે છે કે શું કામ નથી કોઈ ધારણ કરી શકતું? કારણ કે આખી ભગવદ ગીતાનો સાર જ ભક્તિ છે. ભગવાન પોતે હવે બતાવશે.
ડિટેલમાં. એના પહેલા પણ ભગવાને વર્ણન અને ટચ કર્યું હતું, પણ હવે ભગવાન ડિટેલમાં બતાવવાના છે ભક્તિ વિશે. અને આપણે એના માટે ભગવાનની કૃપા હોવી પણ જરૂરી છે. જી માતાજી, ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાને શેર કરવા બદલ. તો હવે ગુજરાતની પણ આપણે જોઈ શકીએ કે કેટલી બધી પોપ્યુલેશન છે અને ક્લાસ માટે પણ ખૂબ નંબર ઓફ પીપલ રજીસ્ટર કરે છે, પણ જ્યારે આપણે જોઈએ તો ક્લાસ માટે કેટલા ઓછા લોકો આવે છે. સ્ટાર્ટિંગમાં થોડાક હોય છે સંખ્યા, પછી ગ્રેજ્યુઅલી ત્રીજા અધ્યાય સુધી ઘણા ઓછા થઈ જાય છે અને એવા ખૂબ ઓછા લોકો હોય છે જે 18મા અધ્યાય સુધી પહોંચી શકે. તો એનું કારણ હવે આપણે જોઈશું કે ભગવાન શું કહે છે. તો મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિદ યત્તતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. ભગવાન કહે છે કે હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. કે અહીંયા તમારી સમક્ષ એક પિક્ચર છે, તમે મને બતાવો કયું પિક્ચર તમને જોવામાં આવી રહ્યું છે. રેસ, આઈ મીન બધા દોડ, મેરેથોન. મેરેથોન છે. મેરેથોનમાં કેટલી સંખ્યામાં, કેટલી હજારોની સંખ્યાઓમાં બધા પાર્ટિસિપેટ કરે છે ને કોમ્પિટિશનમાં, પણ કેટલાક લોકો છે કે જે છેલ્લે સુધી પહોંચે છે. ખૂબ ઓછા હોય છે, વચમાં જ કેટલા ઓછા થતા જાય અને જે લાઈન હોય છે એન્ડિંગ લાઈન, ત્યાં સુધી તો કેટલા ઓછા લોકો ત્યાં સુધી પહોંચે છે. તો એવી જ રીતે ભગવાન કહે છે કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક પ્રયત્ન કરે છે અને એમાંથી પણ જો ભાગ્યે જ કોઈ એક સફળ થાય છે, સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે, એટલે કે ભગવાનને વાસ્તવમાં જાણવા માટે જાણી શકે છે. આપણે જોયું હતું ને કે બ્રહ્માજી પોતે પણ છે કે પોતે પણ મોહમાં પડી જાય છે. ભગવાનને જાણવું એટલું સહેલું નથી. કેવળ ભક્તિ દ્વારા જ આપણે ભગવાન કૃષ્ણને જાણી શકીએ છીએ. તો 8 તત્વોના નામ જણાવો. પહેલા પણ આપણે જોઈ ગયા કે આપણું જે શરીર છે એ 8 તત્વથી બનેલું છે. તો એક તો 5 તત્વ છે અને બીજા 3 હજી તત્વ છે. તો સ્થૂળ શરીર આપણું જે છે એ 5 તત્વોથી બનેલું છે અને સૂક્ષ્મ શરીર જે આપણું છે એ 3 તત્વોથી બનેલું છે. તો કયા 5 તત્વો છે જેનાથી આપણું શરીર બનેલું છે? જળ, આકાશ, પૃથ્વી, વાયુ, અગ્નિ અને અગ્નિ. અગ્નિ, વાયુ અને જળ, આકાશ, પૃથ્વી. તો આ જે 5 તત્વો છે એનાથી આપણું સ્થૂળ શરીર બનેલું છે અને સૂક્ષ્મ શરીર જે છે આપણું એ કયા 3 તત્વોથી બનેલું છે? મન, બુદ્ધિ અને કર્મ. મન, બુદ્ધિ અને અહંકાર. ત્રીજો છે અહંકાર. તો મન, બુદ્ધિ અને અહંકાર. તો આપણે જયારે આ શરીર છોડીએ છીએ, જયારે આપણું મૃત્યુ થાય છે ત્યારે આપણું સ્થૂળ શરીર તો અહીંયા જ રહી જાય છે અને સૂક્ષ્મ શરીર કેરી ફોરવર્ડ થાય છે. તો મન, બુદ્ધિ અને અહંકાર એ બીજા બર્થમાં પણ આપણને મળે છે, એ સાથે જાય છે. ભૂમિરાપો નલો વાયુ ખમનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમે ભિન્ના પ્રકૃતિરષ્ટધા. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. ભગવાન બતાવી રહ્યા છે પોતાની શક્તિ વિશે હવે કે કઈ કઈ એમની શક્તિઓ છે. તો આ બધી જે પંચતત્વ છે, પછી મન, બુદ્ધિ, અહંકાર છે, એ બધી ભગવાનની જ શક્તિઓ છે. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. હવે ભગવાન બતાવે છે 2 શક્તિઓનું વર્ણન અહીંયા 7મા અધ્યાયમાં ભગવાન કરે છે કે એક અપરાશક્તિ અને બીજી પરાશક્તિ. અપરા એટલે કે ઉતરતી શક્તિ છે, નિકૃષ્ટ શક્તિ છે, જે ભૌતિક તત્વોથી બનેલી છે. અને અહીંયા બીજી શક્તિ ભગવાન બતાવી રહ્યા છે એ છે પરાશક્તિ, જે ચડિયાતી શક્તિ છે, એટલે કે જીવો, આપણે બધા જીવો. તો બધા જીવો જે છે ભગવાન કહે છે કે એ પણ મારી શક્તિ છે. તો ભૌતિક શક્તિ અને જીવોની જે શક્તિ છે બધી શક્તિઓ ભગવાનની જ છે. એકને અપરાશક્તિ કહીએ છીએ કે જે ઉતરતી શક્તિ છે, બીજી જે જીવોની બનેલી છે એ થોડીક ચડિયાતી શક્તિ છે, તો એને કહેવામાં આવે છે પરાશક્તિ. તો શું કરે છે એ જીવ? તો ભગવાન કહે છે કે પ્રકૃતિના સંપર્કમાં આવીને, એ પ્રકૃતિના ગુણોની વાત અહીંયા થઈ રહી છે. તો જ્યારે આપણે 14મા અધ્યાયમાં આવીશું ત્યારે પ્રકૃતિના 3 ગુણો આપણે વિસ્તારમાં જોઈશું કે 3 ગુણોના સંપર્કમાં આપણે આવીએ અને કેવી રીતે એની સાથે આપણે સતત સંઘર્ષમાં કરીએ છીએ. અને જે ભૌતિક પ્રકૃતિમાં જે કંઈ પણ સંસાધનો છે એનો આપણે ઉપભોગ કર્યા કરીએ છીએ અને માયામાં પડી જઈએ જે 3 ગુણોના કારણે.
અને એના લીધે આપણે જે છે સતત સંઘર્ષમાં રહીએ છીએ. તો એવી રીતે પરા અને અપરા એવી ભગવાન કહી રહ્યા છે કે બે શક્તિ ભગવાનની છે. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ પણ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. આપણે જોયું હતું ને ગોલોક ચાર્ટમાં કે કેવી રીતે સર્જન થાય છે. તો ભગવાનમાંથી જે 4 વિસ્તરણ થાય છે, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, વાસુદેવ, પછી એનાથી ફરીથી 4 વિસ્તાર થાય છે અને પહેલો જે પુરુષ અવતાર છે મહાવિષ્ણુ, કારણદક્ષાઈ વિષ્ણુ, તો એમના જે રંધ્રકુપોથી કેવી રીતે બધા બ્રહ્માંડોની રચના થાય છે. તો એવી રીતે ભગવાન કહી રહ્યા છે કે જે કંઈ પણ ભૌતિક છે આ જગતમાં અથવા તો આધ્યાત્મિક છે એ બધું ભગવાન જ છે, ભગવાનની શક્તિઓ છે આ બધી. તો જ્યારે ભગવદ ગીતા આપણે વાંચી હોય, આપણને ખબર હોય ડિટેલમાં, તો ત્યારે આપણને, અને એ પણ ગુરુ પરંપરામાં જો આપણે જાણેલું હોય, શીખેલું હોય, તો આપણને ખબર પડે કે ભગવાન ગીતામાં ખૂબ ક્લિયર કટ બતાવી રહ્યા છે કે બધું ભગવાન કૃષ્ણથી જ આવે છે. કૃષ્ણ ભગવાન પોતે જ ભગવાન છે. અને તો આપણે બધું આપણા કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય કે પૂજા આપણે કોની કરવી જોઈએ, સન્માન તો આપણને બધા દેવી દેવતાઓને આપવું જોઈએ, એ પણ ભગવાનના ભક્તો જ છે. પણ આપણે કોને ભજવું જોઈએ ભગવાનના રૂપમાં? હવે આ અધ્યાયમાં જ ભગવાન પોતે કહે છે કે જે દેવી દેવતાઓને ભજે એમની શું ગતિ થાય છે, અને કૃષ્ણને ભજે છે તો એમની શી ગતિ થાય છે. તો આગળ ભગવાન બતાવી રહ્યા છે કે ભગવાન કોણ છે, તો પૂર્ણ પુરુષોત્તમ કોણ છે એ હવે જાણીશું. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ અથવા તો સત્ય નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલો રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. તો ભગવાન અહીંયા બતાવે છે હવે કે સર્વથી શ્રેષ્ઠ જે તત્વ છે એ કૃષ્ણ તત્વ છે, ભગવાન પોતે જ છે. અને ઉદાહરણ આપે છે કે મોતીનું, મોતી જેવી રીતે ગૂંથાયેલો હોય તો આપણને શું દેખાય કે નેકલેસ જ દેખાય. માતાજીઓને બધાને ખ્યાલ હોય કે આપણે જે નેકલેસ પહેરીએ છીએ તો એમાં આપણને મોતી જ દેખાય છે, પણ એ શેના આધારે હોય છે, તો એક દોરાના આધારે હોય છે, પણ એ દોરો આપણને દેખાતું નથી ને. તો એવી જ રીતે જે કંઈ પણ છે, ભૌતિક જગત હોય કે આધ્યાત્મિક જગત, જે કંઈ પણ છે એ ભગવાનના આધારે છે. પણ આપણે ભગવાનને જોઈ નથી શકતા, કારણ કે આપણે ઇન્દ્રિયો એટલી સક્ષમ નથી એટલા માટે. તો આપણને એમ થાય કે એ બધું, ઘણા લોકો જે હોય છે કે નિર્વિશેષવાદીઓ હોય છે જે, અથવા તો માયાવાદી હોય છે, એ ભગવાન કૃષ્ણને ભગવાન તરીકે ન જાણે. એમને એવું થાય કે બધું પોતાની મેળે થઈ રહ્યું છે. તો ભગવાન કહી રહ્યા છે ખૂબ ક્લિયર અહીંયા કે બધું ભગવાનની જ આધારે છે. રસો અહમ અપ્સુ કૌંતેય પ્રભાસ્મી શશિ સૂર્યયો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે પૌરુષમ ઋષો. હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં શ્વાસ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. તો ભગવાન હવે બતાવી રહ્યા છે કે ભગવાનને આપણે કેવી રીતે યાદ કરી શકીએ. તો ભગવાન કહે છે કે પાણીમાં સ્વાદ છે. હવે પાણીમાં સ્વાદ કેવી રીતે છે? ઘણી વાર આપણને એમ થાય કે પાણીમાં સ્વાદ, તો જ્યારે નિર્જળા એકાદશી આપણે રાખી હોય અને બીજા દિવસે જ્યારે આપણે પારણો કરી, આખા દિવસ આગલા દિવસથી આપણે જળનું સેવન ન કર્યું હોય, ત્યારે આપણને ખબર પડે કે પાણીનું સ્વાદ કેવું છે. તો પાણી જ્યારે પીવીએ છીએ આપણે ત્યારે આપણને ખબર પડે. સમુદ્રનું પાણી આપણને ખબર છે ને કે કેવું હોય છે, મીઠાનો સ્વાદ આવે એમાં. તો એ આપણે જળનું સેવન, એક ડ્રોપ પણ આપણે આ જળનું સેવન ન કરી શકીએ. તો શુદ્ધ જે સ્વાદ છે, પાણીનો જે સ્વાદ છે, ભગવાન કહી રહ્યા છે કે પોતે છે. તો જ્યારે પણ આપણે પાણીનું સેવન કરીએ છીએ ત્યારે આપણે ભગવાનને જરૂરથી યાદ કરવું જોઈએ. કે પહેલા ધર્મેશ પ્રભુ એક દાખલો આપે છે કે પહેલાના જમાનામાં કેવું હતું કે જ્યારે પણ, હજી પણ એવા ઘણા લોકો છે પણ ધીરે ધીરે હવે ઓછું થઈ જાય છે કે કાંઈ પણ ખાય અથવા પીએ તો જય શ્રી કૃષ્ણ અથવા તો ભગવાનનું કોઈ પણ નામ લે, હરિઓમ આવી રીતે કહે, ને જ્યાં સુધી સામેવાળો એમને પ્રતિસાદ ના આપે ત્યાં સુધી એ કાંઈ પણ ગ્રહણ ન કરે. કાંઈ ખાવાનું હોય અથવા તો પાણી હોય એનું ગ્રહણ ન કરે. તો એવી પહેલા આપણામાં પ્રથા જ હતી. પણ હવે આ બધું આપણે ભૂલતા જઈએ છીએ. તો જ્યારે પણ પાણીનું સેવન કરીએ ત્યારે જરૂરથી ભગવાનને યાદ કરવું જોઈએ. સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ છે જે છે એ કૃષ્ણ જ છે. કારણ કે આપણે જે ઈશ્વર પ્રાપ્તિના 3 તબક્કા જોયા હતા ને, પણ ભગવાનની અનુભૂતિના, તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન કૃષ્ણ પોતે. તો બ્રહ્મ જે છે એ બ્રહ્મથી જ એ જ સૂર્ય અને ચંદ્રને પ્રકાશ મળે છે. પછી ભગવાન કહી રહ્યા છે કે વૈદિક મંત્રોમાં ઓમકાર છું. તો આપણને એમ થાય કે વેદ, ઘણા લોકો કહે કે અમે ભગવદ ગીતામાં નથી માનતા, અમે તો વેદોમાં માનીએ છીએ. વેદોમાં ક્યાં લખેલું છે કે કૃષ્ણ ભગવાન છે? તો કૃષ્ણ બતાવી રહ્યા છે કે ઓમકાર જ હું છું.
પ્રણવ, પ્રણવ એટલે કે ઓમકાર, એ હું જ છું. કોઈ પણ વૈદિક મંત્રો આપણે લઈ લઈએ તો ઓમ વગર એ શરૂ નથી થતા. દાખલા તરીકે ગાયત્રી મંત્ર લઈએ તો ઓમ ભૂર્ભુવઃ સ્વઃ, તો ઓમ થી જ સ્ટાર્ટ થાય છે. તો ભગવાન કહી રહ્યા છે કે એ ઓમ જ હું છું. હું આકાશમાં શબ્દ, આકાશમાં શબ્દ કેવી રીતે, તો આકાશમાં જે ડિસ્ટન્સ છે, જે ગેપ છે, એના કારણે જ આપણને જે સાંભળી શકીએ છીએ, એકબીજાના શબ્દો જે છે એ સાંભળી શકીએ છીએ, જે અવકાશ છે એના કારણે. તો આવી રીતે આકાશમાં શબ્દ છે અને મનુષ્યમાં સામર્થ્ય. ઘણા લોકોને એમ થાય ને કે હું ખૂબ સામર્થ્યવાન છું, ખૂબ શક્તિ છે મારી પાસે, પણ ભગવાન કહી રહ્યા છે કે મનુષ્યમાં જે સામર્થ્ય છે મારી લીધે છે, હું જ એનું કારણ છું. તો હમણાં જ આપણે જોયું કે પાણીના સ્વાદ વિશે કૃષ્ણ કેવી રીતે બોલે છે કે પાણીનો સ્વાદ કૃષ્ણ પોતે છે. તો અહીંયા 7.8 થી લઈને 11 સુધીમાં ભગવાન બતાવી રહ્યા છે કે શું અને કોણ છે અને કયા, કે કેમની વચ્ચે ભગવાન શું છે. સ્વાદ, પાણીમાં ભગવાન કહી રહ્યા છે કે સ્વાદ હું છું. પછી ચંદ્ર અને સૂર્યનો પ્રકાશ ભગવાન પોતે છે. વૈદિક મંત્રોના ઓમકાર છે. ઈથર એટલે કે આકાશને કારણે આપણે એકબીજાની જે અવાજ સાંભળી શકીએ છીએ, તો અવાજ હું છું. મનુષ્યોની ક્ષમતા હું છું, સામર્થ્ય હું છું. પૃથ્વીની સુગંધ હું છું. પૃથ્વીની સુગંધ કેવી રીતે, તો જયારે પહેલો વરસાદ પડે છે ત્યારે આપણે બધાને ખબર છે કે કેવી મીઠી મીઠી સુગંધ આવે છે પૃથ્વીથી, તો એ ભગવાન કહી રહ્યા છે કે પૃથ્વીની સુગંધ હું છું. પછી અગ્નિ, અગ્નિની વિશેષતા શું છે, તો એમાં જે ઉષ્મા હોય છે, જે ગરમી હોય છે, એ તો ભગવાન કહે છે કે એ હું છું. બધા જે જીવો છે એ બધાનું જીવન જ ભગવાન પોતે છે. બધા તપસ્વીઓની તપશ્ચર્યા જ હું છું, ભગવાન કહી રહ્યા છે. ઘણા લોકોને થાય કે ખૂબ ઘોર તપસ્યા અમે કરી શકીએ છીએ, તો એ બધા યોગીઓની તપસ્યા ભગવાન પોતે છે. જે કંઈ પણ અસ્તિત્વમાં છે એ બધાનું મૂળ બીજ કૃષ્ણ પોતે છે. આગળ પણ શ્લોકમાં આપણે જોઈશું એ ડિટેલમાં. તો બુદ્ધિશાળી જે લોકો છે, ઘણા લોકોને થાય ને કે એક જ વાર અમે વાંચીએ અમને બધું યાદ રહી જાય છે, તો ભગવાન કહી રહ્યા છે કે એમની બુદ્ધિ જ હું છું. બધા શક્તિશાળી પુરુષો નું પરાક્રમ હું છું. મજબૂત, જે ઉત્કટ અને ઈચ્છાથી રહે છે એ લોકોની તાકાત હું છું. અને ધાર્મિક સિદ્ધાંતોની જે વિરુદ્ધ નથી એવો જાતીય જીવન પણ હું જ છું, એવું ભગવાન જણાવી રહ્યા છે. તો કેટલાક લોકો ભગવાન કૃષ્ણ વિશે કેમ નથી જાણતા? હવે તમે મને બતાવો કે કેવી રીતે ભગવાન કૃષ્ણને શું કામ નથી જાણી શકતા? આપણે બધા તો ભગવાન કૃષ્ણમાં આપણી બધાની શ્રદ્ધા છે એટલે આપણે બધા આ ક્લાસમાં જોડાયા છીએ, પણ ઘણા લોકો આપણે આસપાસમાં આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન કૃષ્ણને નથી જાણી શકતા. શું કામ નથી જાણી શકતા? હરે કૃષ્ણ, તમને શું લાગે છે? ધાર્મિક પ્રવૃત્તિમાં ઇન્ટરેસ્ટ ન હોવાનો, અથવા તો કોઈ એવું એટમોસ્ફિયર ન મળે આજુબાજુનું, કે કોઈ ફોલો કરતું હોય ધર્મને, તો બી બની શકે. જી માતાજી, ખૂબ સરસ. ભાગવતમાં પણ આનું ખૂબ ડિટેલમાં આવે છે કે સંગ કેવું છે એનું તો ખૂબ જ પ્રભાવ પડે છે. હજી તમે બધા શેર કરો, તમને શું લાગે છે શું કામ નથી આવી શકતા? કૃષ્ણને કેવી રીતે નથી જાણી શકતા કૃષ્ણ વિશે? હરે કૃષ્ણ. ઓકે, તો હવે આપણે જોઈશું કે કૃષ્ણ ભગવાન પોતે શું જવાબ આપે છે. તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા મારી શક્તિ દ્વારા પ્રકટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. ભગવાન અહીંયા બતાવી રહ્યા છે. ઘણા લોકોને એમ થાય ને કે કૃષ્ણ રૂપમાં આવ્યા હતા તો ભગવાન પોતાને પણ કેટલી બધી કષ્ટ થયા હતા, ભગવાનને કેટલું બધું ભોગવવું પડ્યું. કૃષ્ણને તો મામા પણ કેવા મળ્યા, કંસ જેવા, અને કેટલા અસુરો મોકલે છે. નાના હતા ત્યારથી જ એમની જીવનમાં તો દુઃખો જ દુઃખો છે, એવું ઘણા બધાઓને લાગે છે. પણ એવું નથી, ભગવાન ગુણોના અધીન નથી. આપણે ભૌતિક પ્રકૃતિના ગુણોના અધીન છીએ, પણ ભગવાન પોતે આ જે ગુણો છે, એ જે માયા છે એના સ્વામી છે ભગવાન પોતે. એમને ગુણો કોઈ ઇફેક્ટ કરી શકતા નથી, પણ એ ભગવાનની લીલાઓ હોય છે. ઘણાને એમ થાય ને કે રામ અવતારમાં આવ્યા, કેટલો દુઃખ હતું, સીતાજી એમની પ્રિય પત્ની એમનાથી દૂર થઈ જાય છે, ભગવાન પણ દુઃખ કરે છે. તો એ બધી ભગવાનની લીલાઓ છે. ભગવાન આવી લીલાઓ કરે તો આપણે એમને યાદ કરી શકીએ ને, એમની પ્રત્યે આપણને હજી શ્રદ્ધા વધે. તો એટલા માટે ભગવાન પોતાની લીલાઓ કરે છે.
પણ ભગવાનને જે માયાઓ છે, જે 3 ગુણ છે પ્રકૃતિના, એ ક્યારે પણ ઇફેક્ટ કરી શકતા નથી. 3 ગુણો સત્વરજ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. તો 3 અવસ્થા હોય છે. એક હોય છે ગુણાધીન, જે આપણે બધા જીવ માત્ર છીએ, એ બધા ગુણાધીન છીએ. પ્રકૃતિના ગુણોની અંડર જે આવે છે એને ગુણાધીન કહેવામાં આવે છે. તો આપણે બધા જે છીએ એ ગુણાધીન અવસ્થામાં છીએ. એનાથી ઉપરની અવસ્થા જે હોય છે, ભગવાન વારંવાર અર્જુનજીને કહે છે ને કે તું આ ગુણોથી પર થા, ગુણોથી પર થા. એનો અર્થ છે કે એ ગુણાતીત થઈ જા, તો ગુણોથી પાર થઈ જા, એવું ભગવાન કહે છે. તો ગુણાતીત અને ગુણાધીશ જે ત્રીજી અવસ્થા છે. તો ગુણાતીત તો આપણે બધા થઈ શકીએ પ્રયત્ન કરીને. શુદ્ધ ભક્તિ જયારે આપણને પ્રાપ્ત થાય ત્યારે આપણે ગુણાતીત અવસ્થા સુધી આવી શકીએ, પણ ગુણાધીશ કોઈ પણ ન બની શકે. ભગવાન જે છે એ પોતે ગુણાતીત પણ છે અને ગુણાધીશ, ગુણોના અધ્યક્ષ. ગુણ એમના અંડરમાં આવે છે પ્રકૃતિના. તો ગુણાધીશ કેવળ કૃષ્ણ છે. બાકી આપણે બધા ગુણાતીત અવસ્થામાં આવી શકીએ, પણ ગુણાધીશ કોઈ ન બની શકે. તો ભગવાન કહી રહ્યા છે કે ભગવાન પોતે કેવા છે, તો અવિનાશી છે અને ગુણાતીત છે. તો એમને કોઈ પણ જાણી નથી શકતું. શું કામ નથી જાણી શકતું? માયાના પ્રભાવથી. આપણે બધા માયાના પ્રભાવમાં આવીએ છીએ ને, પ્રકૃતિના 3 ગુણોના અંડરમાં, એટલે આપણે નથી જાણી શકતા ભગવાનને. તો પછી આપણને પ્રશ્ન થઈ શકે કે માયામાં ફસાવાથી આપણે કૃષ્ણને નથી જાણી શકતા. હમણાં આપણે જે પ્રશ્ન જોયું હતું ને કે શું કામ આપણે કૃષ્ણને ઘણા લોકો કેવી રીતે નથી જાણી શકતા, તો માયાના પ્રભાવના કારણે. તો પછી માયાથી જો નીકળવું હોય તો શું કરવાનું, કેવી રીતે નીકળી શકીએ આપણે? તમને બધાને શું લાગે છે, કેવી રીતે નીકળી શકીએ આપણે માયાથી? હરે કૃષ્ણ. ધીમે ધીમે અંતર મનને ભગવાનની તરફ વાળીને અથવા તો ભગવત ભાવ રાખીને સત્સંગ અને ભક્તિ દ્વારા માયાની પકડમાંથી ધીમે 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 નીકળી શકાય છે. જી માતાજી, ખૂબ સરસ. તો અહીંયા ભગવાન બતાવી રહ્યા છે 7.14 શ્લોકમાં, દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામ એવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. મારી માયાની કોણ તરી શકે છે? ભગવાનની માયા જે છે એને કોણ તરી શકે છે? એના જવાબમાં ભગવાન બતાવી રહ્યા છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ભગવાન પોતે જ બતાવી રહ્યા છે કે આ માયા ખૂબ પ્રભાવી છે, એનાથી આપણે બચી ન શકીએ. પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે, મામ એવયે પ્રબધ્યન્તે, તો શરણાગતિની વાત ભગવાન ફરીથી કરી રહ્યા છે કે જો ભગવાનને શરણે જાય તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. તો એક જ રસ્તો છે ભગવાનની માયાને પાર કરવાનો, કે આપણે જો ભગવાનને શરણે જઈએ. આ જો માયા છે એને એક ઉદાહરણ સાથે આપણે સમજવાની કોશિશ કરીએ કે સમજો આપણે ક્યાં કોઈના ઘરે જઈએ છીએ અને ત્યાં એને કોઈ ડોગ, એનું પેટ ડોગ હોય છે, તો એ જયારે આપણે જઈએ તો આપણને ભોંકે ને, તો આપણે શું કરીએ? એનાથી લડવા થોડી જઈએ છીએ. આપણે શું કરીએ? એનો જે માલિક છે એ ડોગનું, એને બોલાવીએ ને, આપણે એને કહીએ ને કે જરા તમારા કૂતરાને જો ને, એની ખૂબ ભોંકે છે, મને એની સતાવે છે, એની તમે જરા જો ને. તો પછી એનું માલિક જાય અને એને તરત આદેશ આપે અથવા તો દોરી એની ખેંચીને એને લઈ જાય. તો એવી જ રીતે માયા, જો આપણે માયા, આ ભૌતિક જગતમાં માયાને પાર કરવી ખૂબ જ દુષ્કર છે. ભગવાન પોતે કહે છે ખૂબ પ્રભાવી છે આ માયા, ખૂબ પ્રબળ છે. તો જો એના જે સ્વામી છે, તો ભગવાન કૃષ્ણ પોતે છે. જો આપણે એના સ્વામીના શરણે જઈએ તો પછી માયા ભગવાનની અંડર છે. તો પછી ભગવાન શું કે માયા ગેટ ડાઉન. તો પછી માયા આપણને હેરાન નથી કરતી. તો એવી રીતે જે માયાના સ્વામી છે એમની જ જો શરણાગતિ આપણે સ્વીકારીએ તો જ આપણે આ માયાથી ઉગારી શકીએ પોતાને. અહીંયા જે ઉદાહરણ આપેલું છે જો પિક્ચરમાં, કે એક ભક્ત છે પાણીમાં તણાઈ રહ્યું છે અને એ શરણાગતિ જયારે સ્વીકારે છે. શું કામ અમે તમને કહીએ છીએ કે જયારે ક્લાસ શરૂ થાય અથવા તો ક્લાસ પૂરું થાય છે ત્યારે કે બંને હાથ ઉપર કરીને આપણે શું કામ ભગવાનની શરણાગતિ સ્વીકારીએ છીએ? તો અહીંયા આપણે જોઈ શકીએ કે જયારે ભક્તો બંને હાથ ઉપર કરીને શરણાગતિ સ્વીકારે છે તો ભગવાન પોતે ગરુડ ઉપર સવાર થઈને આવે છે અને એને હાથ આપે છે, આવી જા મારી પાસે, શું કામ હેરાન થાય છે? જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, હવે અહીંયા ભગવાન બતાવે છે કે ભગવાનના શરણમાં કોણ કોણ નથી જઈ શકતા. તો ન મામ દુષ્કૃતિ નો મૂઢા પ્રબધ્યન્તે નરાધમઃ માયયા અપરત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિત. ભગવાન કહે છે કે 4 પ્રકારના જે લોકો છે એ ભગવાનના શરણમાં નથી જઈ શકતા. તો કોણ કોણ છે એ?
જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, પહેલી કેટેગરી આવે છે મૂર્ખની. જે મનુષ્યમાં અધમ છે, બીજી કેટેગરી ભગવાન બતાવી રહ્યા છે કે જે અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. કે જે ખૂબ મૂર્ખ છે. તો મૂર્ખ એના ભાવાર્થમાં પ્રભુપાદજી બતાવે છે કે ગધેડાનું ઉદાહરણ આપે છે. તો ગધેડા કેવા હોય છે? ગધેડાને એવું થાય કે દિવસભર એ કામ જ કર્યા કરે છે. તો એને એમ થાય કે જો હું કામ નહીં કરું તો મને ખાવાનું મળશે નહીં. તો એનો માલિક જે એને થોડી ઘાસ આપે છે એના માટે એ દિવસભર કામ કર્યા કરે છે. તો એવી જ રીતે જે મૂર્ખ મનુષ્ય છે એ ભૌતિક જગતમાં ખૂબ કામ કર્યા કરે છે. ઘણીવાર એવું હોય કે એને પોતાને ભોગવી પણ ન શકે, એમને જમવા માટે પણ સમય ન મળે, પણ ખૂબ ઓવરટાઈમ પણ કામ કર્યા કરે છે. એ ઘણીવાર એમના આંતરડા પણ ખરાબ થઈ જાય. આવી પણ સ્થિતિ આવે પણ તો પણ એ પોતે ભોગવી શકવાના ન હોય તો પણ એ ઓવરટાઈમ કરીને પણ બધું ભેગું કરે, જે ભૌતિક સંપત્તિની જ પાછળ પડેલા હોય છે. તો એ કેવા છે? તો પ્રભુપાદજી કહે છે કે ગધેડાની જેવા આવા લોકો હોય છે. તો એ મૂર્ખ કેટેગરીમાં આવે છે. તો આવી મૂર્ખતાને કારણે ભગવાનના શરણમાં નથી જઈ શકતા. પછી મનુષ્યમાં જે અધમ છે, અધમ જે છે એ લોકો જે એમને જ્ઞાન જ નથી હોતું, આધ્યાત્મિક જ્ઞાન ની એ લોકો એ તરફ વળવા પ્રયત્ન જ નથી કરતા. શ્રીમદ ભાગવતમનું જયારે આપણે અધ્યયન કરીએ ત્યારે આપણને ખબર પડે છે કે, અને શાસ્ત્રોમાં પણ ખૂબ વર્ણન છે કે જન્મના સમયે કેટલી આપણને વેદના થાય છે. કોઈ પણ જીવને જન્મના સમયમાં કેટલી વેદના થાય, ત્યારે આપણે શું કરીએ કે ભગવાનને પ્રાર્થના કરે છે. જે જીવ હોય છે એ જન્મના સમયે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તું મને આ કષ્ટમાંથી બહાર નીકાળ. જયારે પણ હું આ કષ્ટમાંથી ઉગરી જાઉં ને તો હું જરૂરથી તારું જ કીર્તન કરીશ, તને જરૂરથી સ્મરણ કરીશ. આવી રીતે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ જયારે પણ આપણે દુઃખમાં પડીએ છીએ. ને પછી જયારે આ ભગવાન આપણે આ દુઃખમાંથી બહાર નીકાળે છે તો આપણે શું કરીએ? આ ભૌતિક સંસારમાં આપણે આવીએ તો માયાના સંપર્કમાં આવવાથી આપણે ભૂલી જઈએ છીએ કે આપણે ભગવાનને કીધું હતું કે આપણે એમને ભજીશું, અને આપણે એ ભૂલી જઈએ છીએ. તો આવી રીતે ભગવાન કહે છે કે એ લોકો પણ અધમ છે, મનુષ્યમાં ખૂબ અધમ છે. કે મનુષ્ય જીવન શું કામ મળ્યું છે એ જ એમને ખબર પડતી નથી. તો આવી રીતે અધમ કેટેગરી બીજી જે છે ભગવાન કહે છે તો એ ભગવાનના શરણે નથી જઈ શકતા. જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, એટલે કે આમ જોવા જઈએ તો ભૌતિક દૃષ્ટિથી આપણને એમ થાય કે ખૂબ જ હોશિયાર છે આ લોકો. વૈજ્ઞાનિકો હોય અથવા તો સાહિત્યકારો હોય, એવા લોકો આપણને થાય કે ખૂબ જ હોશિયાર છે. પણ ભૌતિક દૃષ્ટિથી એ લોકોનું આધ્યાત્મિક દૃષ્ટિમાં આપણે જોઈએ તો એ જ્ઞાનની એમ માનતા જ નથી. એ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કઈ પ્રયત્ન જ નથી કરતા. એ લોકોને એમ થાય કે અભિમાન આવી જાય, પોતાની જે બુદ્ધિ હોય છે એના કારણે એમને અભિમાન આવી જાય છે અને એ કૃષ્ણ તરફ નથી વળી શકતા. પછી ચોથી જે કેટેગરી છે એ આવે છે અસુરોની નાસ્તિક. અસુરો એટલે કે પહેલાના જમાનામાં જે એવા હતા કે મોટા મોટા સિંહો અથવા તો આમ ભયાનક જે દેખાતા એવા અસુરો નહીં. તો હમણાંના જમાનામાં અસુરો કોણ છે? તો જે નાસ્તિક પ્રવૃત્તિ ધરાવનારા હોય છે, ભગવાનમાં માને જ નહીં. એમને એમ થાય કે આ આખું ભૌતિક જગત એમને એમ જ બની ગયું છે. ભગવાન નામનું, ઈશ્વર નામનું કોઈ તત્વ છે એ માનવા જે તૈયાર થતા નથી. તો એવા લોકો જે છે અસુર, તો નાસ્તિક જે લોકો છે ભગવાનમાં માને જ નહીં. તો આ 4 કેટેગરી ભગવાન કહે છે કે ભગવાનનું શરણ ક્યારેય ગ્રહણ કરી શકતા નથી. હમણાં જ આપણે દરેક દોષકૃતિના ઉદાહરણો જોયા છે. મેં કીધું ને તમને કે જે મૂર્ખ કેટેગરીમાં પ્રભુપાદજી કહે છે કે ગધેડાની જેમ કામ કર્યા કરે છે. પછી જે નરાધમ હોય છે, તો અહીંયા એક્ઝામ્પલ આપેલું છે જગાઈ મધાઈનું, કે જગાઈ મધાઈ જે હોય છે એ ખૂબ નરાધમ હોય છે, ખૂબ હેરાન કરે. નિત્યાનંદ સ્વામી જે હોય છે એમને મારવા જયારે આવે છે ત્યારે ચૈતન્ય મહાપ્રભુને ખૂબ જ ગુસ્સો આવે છે. ચૈતન્ય મહાપ્રભુ ખૂબ ગુસ્સે થઈ જાય છે અને પોતાના સુદર્શનને આહ્વાન કરે છે. એ બંને ભાઈઓ હોય છે, જગાઈ અને મધાઈ. તો એમનો વધ કરવા માટે પછી એ સુદર્શનનું આહ્વાન કરે છે. ચૈતન્ય મહાપ્રભુ આપણે જોયું ને કે કૃષ્ણ સાક્ષાત કૃષ્ણના જ અવતાર છે. અને નિત્યાનંદ પ્રભુ જે બ્લુ ધોતીમાં તમે જોઈ શકો છો, તો એ બલરામજીના ઇન્કાર્નેશન છે. તો પછી નિત્યાનંદ પ્રભુ ચૈતન્ય મહાપ્રભુને રિક્વેસ્ટ કરે છે કે ના, આપણું તમારું જન્મ આ જે કલયુગ છે એમાં ભક્તિનો પ્રચાર કરવા માટે થયો છે, દુષ્ટોનો નાશ કરવા માટે નથી થયો. કારણ કે કલયુગમાં જોવા જઈએ તો બધા દુષ્ટો જ છે, તો તમે કેટલાઓને મારશો પ્રભુ? તેમની ઉપર દયા કરો. તો ભક્તોની જયારે કૃપા થાય છે ત્યારે આપણે કેટલા પણ નરાધમ હોઈએ, જેવી રીતે હમણાં માતાજીએ કીધું હતું ને કે કેવી રીતે કૃષ્ણના શરણે નથી જઈ શકતા, કારણ કે એવું એટમોસ્ફિયર નથી મળતું. તો જયારે ભક્તોની આપણા ઉપર કૃપા થાય ને તો કેટલા પણ નરાધમ હોઈએ
તો આપણે ભક્તિ માર્ગ ઉપર આવી શકીએ છીએ. આજે જગાઈ મધાઈ હોય છે, ખૂબ નરાધમ હોય છે, પણ નિત્યાનંદ પ્રભુની એમની ઉપર કૃપા થાય છે તો પછી એ શુદ્ધ ભક્તમાં પરિવર્તિત થઈ જાય છે. હવે કયા કયા લોકો ભગવાનની શરણમાં આવે છે એ ભગવાન બતાવે છે. તો ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન આર્ત જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મારી ભક્તિમય સેવા કરે છે. કયા કયા છે? તો દુઃખી, આર્ત એટલે કે દુઃખી, જે દુઃખી હોય છે. પછી અર્થાર્થી, જેમને ધન કમાવાની ઈચ્છા હોય, ખૂબ પૈસા. જિજ્ઞાસુ, જેને જાણવાની ઈચ્છા હોય છે. અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં હોય છે. જ્ઞાનની જેમને શોધ છે કે હું ક્યાંથી આવ્યો, જેને ખરેખર જાણવું હોય કે જ્ઞાન શું છે, આધ્યાત્મિક જ્ઞાન શું છે. તો એવા 4 કેટેગરીના લોકો. અને જિજ્ઞાસુ એટલે ઘણા લોકોને થાય ને કે ચાલો હું જઈએ આ ક્લાસ અટેન્ડ કરીને જોવા તો જઈએ કે શું કામ આ બધા બેડ બેગ રાખે છે, ઇસ્કોન વાળા જે છે, હરે કૃષ્ણ વાળા છે, શું કામ આમની હાથમાં બેડ બેગ હોય છે, નિરંતર શું કામ હરે કૃષ્ણનું મહામંત્રનું જપ કરે છે. તો જાણવાની પણ કોઈને ઈચ્છા હોય, આવી રીતે પણ જો આવે પછી ધીરે ધીરે શું થાય, આવા જે 4 પ્રકારના લોકો છે, પહેલા તો પોતાની જે ભૌતિક ઈચ્છાઓ છે એના કારણે જે ભગવાનની શરણમાં જાય છે, પણ ધીરે ધીરે પછી ભગવાનને ભજે છે પોતાની ઈચ્છા પૂરી કરવા માટે. આમ તો જવા જઈએ તો કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે આપણે કોઈ પણ ભૌતિક ઈચ્છા ન રાખવી જોઈએ, પણ તો પણ ભગવાન કહે છે કે એ પણ ઠીક જ છે. જો કારણ આગળના શ્લોકમાં ભગવાન કહે છે કે પોતે જ બીજ પ્રદ પિતા છે, કે બધાના જે ભૌતિક જગતમાં છે એ બધાના, અને આધ્યાત્મિક જગત બધાના કારણ ભગવાન પોતે છે, મૂળ પોતે જ છે. તો પોતાની કોઈ પણ ઈચ્છાની પૂર્તિ માટે જો આપણે પોતાના પિતાના શરણમાં જઈએ છીએ તો એ શ્રેષ્ઠ જ ગણાય. આમ તો જો ભૌતિક ઈચ્છાથી પણ આપણે ભગવાનના શરણમાં જઈએ ને તો ધીરે ધીરે શું થાય કે આપણે શુદ્ધ ભક્તોના સંપર્કમાં આવીએ, અને એનાથી શું થાય કે આપણે ભક્તિમય સેવાઓ કરીએ અને ધીરે ધીરે આપણી પણ ચેતનાની શુદ્ધિ થતી જાય છે. તો આવી રીતે આપણો પણ ઉદ્ધાર થઈ શકે છે. તો દરેક સુકૃતિના ઉદાહરણો આપો. તો અહીંયા તમે મને જણાવો હવે કે 4 કેટેગરી જોઈને, આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આર્ત એટલે કે દુઃખી. હવે તમે મને ઘટનાની અનુસાર કઈ કઈ કેટેગરી છે એ તમે મને જણાવો. પહેલી કઈ ઘટના છે? હરે કૃષ્ણ. ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ. તો એ કયા કેટેગરીમાં આવે? 4 માંથી સુકૃતિ કેટેગરી. હા, સુકૃતિ જ છે, પણ 4 સુકૃતિ જનો ભગવાનની શરણમાં જે આવે છે, હમણાં જોયું ને કે આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. તો આ 4 માંથી કઈ કેટેગરીમાં આવશે ગજેન્દ્ર? પરમ સત્યની શોધમાં. કે હજી કોઈને શું લાગે છે? અશ્વિની માતાજી, રોહિણી માતાજી, વૈભવી માતાજી, મહેન્દ્ર પ્રભુજી, તમે શેર કરી શકો છો. દુઃખી એ દુઃખી થાય છે ને ત્યારે ખૂબ પ્રયત્ન કરીને પણ નથી છોડાવી શકતા, તો દુઃખી હોય છે ત્યારે પછી ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. બીજા કેટેગરીમાં દુઃખી. યસ માતાજી. પછી ત્રીજી કઈ ઘટના છે? ત્રીજા પિક્ચરમાં છે કે શુકદેવજી, વ્યાસ ઋષિની એક કુટિયા છે. તો શુકદેવજી બહાર આવવા માટે તૈયાર નહોતા. 16 વર્ષ સુધી માતાના ગર્ભમાં રહે છે, કારણ કે એમને હતું કે બહાર નીકળીશ અને માયાના સંપર્કમાં હું આવી જઈશ તો પછી મારું પતન નક્કી છે. તો પછી જ્યારે શ્રી કૃષ્ણ પોતે આવે છે અને એમનાથી વચન લે છે કે માયા મને કઈ પણ મને નુકસાન નહીં પહોંચાડી શકે, ત્યારે એ જન્મ લેવા માટે તૈયાર થાય છે. તો આ આવે છે જ્ઞાનીની કેટેગરીમાં, શુકદેવજી. પછી કયું છે? એની બાજુમાં હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ છે? પરીક્ષિત મહારાજ અને શુકદેવજી. પરીક્ષિત મહારાજ ભાગવતમનું જ્ઞાન લઈ રહ્યા છે શુકદેવજી પાસેથી. તો એ કઈ કેટેગરીમાં આવશે પરીક્ષિત મહારાજ? પરમ સત્યની શોધ. જી, પરમ સત્યની શોધ.
પરમ સત્યની શોધ, જિજ્ઞાસુ. જિજ્ઞાસુ કેટેગરીમાં આવશે ને કે જાણવા માટે ઉત્સુક હતા. પછી કયું પિક્ચર છે નીચેના? હરે ધ્રુવ કૃષ્ણ. છે. પ્રહલાદ પ્રહલાદ ધ્રુવ ધ્રુવ ધ્રુવમાં રસ છે. ધ્રુવ છે. ધ્રુવજી છે. અને ધ્રુવજી કઈ કેટેગરીમાં આવશે? શું કામ તપસ્યા કરવા માટે નીકળ્યા હતા? ધ્રુવ મહારાજની ઘટના બધાને ખબર છે ને? હા, કઈ પરમ સત્ય. કેટેગરીમાં આવે? ભગવાનની શોધ. અર્થાર્થી. એ અર્થ માટે એમની ઈચ્છા હતી ને કે પોતાના ખોળામાંથી જયારે એમના પિતાજી એમને નીચે ઉતારી દે છે ત્યારે પછી એમને ઈચ્છા હતી કે પોતાના જે દાદાજી છે બ્રહ્માજી એમના કરતા પણ મોટું લોક એમને પ્રાપ્ત થાય. તો અર્થાર્થી કેટેગરીમાં ધ્રુવ મહારાજ આવશે. પછી કયું છે? રામ ને હનુમાન. રામ સુગ્રીવજી. હનુમાન. હા, રામજી અને સુગ્રીવજી છે તો એ પણ અર્થાર્થી કેટેગરીમાં આવશે કે સુગ્રીવજી તૈયાર થયા હતા મદદ કરવા માટે. બદલામાં એમની બાલી સાથે જે એમનું હતું તો પોતાનું રાજ્ય ફરીથી મેળવવાનું હતું. તો અર્થાર્થી કેટેગરીમાં આવશે. અને એની પાછળ જે પિક્ચર છે લાસ્ટ વાળું, just a moment. હરે કૃષ્ણ. તો પછી જે છે ને લાસ્ટ વાળું પિક્ચર એ છે નૈમિષારણ્ય. નૈમિષારણ્યમાં જયારે બધા ઋષિઓ 28,000 ઋષિઓ હતા તો એ જયારે સૂત સ્વામી પાસે જાય છે શ્રીમદ ભાગવતમનું જ્ઞાન લેવા માટે, તો એ ઘટના છે. તો એ કઈ ઘટના છે? એ પણ જિજ્ઞાસુ છે. તો 4 કેટેગરી આપણે હમણાં જોઈ છે. એની પાછળ આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. તો ભગવાન હવે બતાવી રહ્યા છે કે ભગવાનને કયા લોકો પસંદ આવે છે. તો જે પૂર્ણ જ્ઞાની છે એ 4 કેટેગરી તો ભગવાને આપણને બતાવી દીધી છે, પણ એમાંથી ભગવાન કહે છે કે જે સંપૂર્ણપણે જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં જે ભગવાનની તલ્લીન રહે છે, તો એ ભગવાનને શું કામ પ્રિય છે? કારણ કે ભગવાનને જ એ નિત્ય જે શુદ્ધ ભક્તિમાં પરોવાયેલા હોય છે શું કરે? તો નિત્ય ભગવાનનું સ્મરણ કરે છે. તો એટલા માટે ભગવાન કહે છે કે એ મને ખૂબ પ્રિય છે. તો હવે 4 કેટેગરી તો બતાવી, પણ ભગવાને બતાવી દીધું કે ભગવાનને પોતાને કયા લોકો પ્રિય છે. તો જે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય છે. બહુનામ જન્મનામંતે જ્ઞાનવાનમાં પ્રબધ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કાળોના કારણ જાણી મારી શરણે આવે છે. પ્રબધ્યંતે એટલે કે ભગવાનની શરણે જે જાય છે. તો શું કહે છે ભગવાન? અનેક જન્મ જન્માંતરો પછી તો અનેક જન્મોના પછી ભગવાનની શરણે આપણે ક્યારે આવીએ? કે આપણી જયારે સુકૃતિઓ હોય. સુકૃતિ એટલે કે સારા કર્મો. આપણે હમણાં જોયા ને દુષ્કૃતિનો અને સુકૃતિનો. તો દુષ્કૃતિનો એટલે કે જે ખરાબ કર્મો કરેલા હોય છે, અને સુકૃતિઓ એટલે કે સુકૃતિ પણ 2 ટાઈપની હોય છે. તો એક છે જ્ઞાત સુકૃતિ અને બીજી હોય છે અજ્ઞાત સુકૃતિ. જ્ઞાત સુકૃતિઓ એટલે કે આપણને ખબર છે કે ભક્તિ માર્ગ સારો છે અને આપણે જે કંઈ પણ ભક્તિમય સેવા કરીએ છીએ જાણ્યા પછી એ છે જ્ઞાત સુકૃતિ. અને ઘણી વખત એવું થાય છે કે અજ્ઞાત સુકૃતિનો ઉદાહરણ આપણે લઈએ તો જે ભક્તો જઈ રહ્યા હોય છે અને જો કોઈને પૂછે કે અમને ટેમ્પલ માટે અમે શોધી રહ્યા છીએ તો રસ્તો તમે બતાવો ક્યાં છે, અને કોઈ બતાવી દે કે હા તમે રાઈટ ટર્ન લઈ લો ત્યાંથી આવશે ટેમ્પલ. તો આવી રીતે પણ જે ભક્તો ખૂબ દયાળુ હોય છે, તો આવી રીતે પણ કોઈ જો કરે કે જેને ખબર પણ નથી હોતી તો એ કહેવાય અજ્ઞાત સુકૃતિ. હરે કૃષ્ણ મહામંત્રનો જયારે નગર કીર્તન થાય છે ત્યારે જોર જોરથી કીર્તન કરીને ભક્તો ત્યાંથી જાય છે, તો આજુબાજુ જેટલા પણ લોકો છે એ જયારે સાંભળે છે તો એમની એ થઈ ગઈ અજ્ઞાત સુકૃતિ. તો એવી રીતે ઘણી આપણે જે સુકૃતિઓ
જ્યારે જમા થઈ જાય છે તો જન્મ જન્માંતરો પછી ભગવાન કહે છે કે એની ખરેખર જ્ઞાન થાય છે અને કૃષ્ણને જઈ પછી સર્વ કારણોના કારણ માનીને ભગવાનની શરણે આવી શકે છે. સ મહાત્મા સુદુર્લભ. તો ભગવાન કહે છે કે આવો જે મહાત્મા છે, જે મને જ બધા કારણોનું કારણ જાણે છે અને મારી શરણે આવે છે, એવું મહાત્મા ખૂબ દુર્લભ છે. તો એવું કોઈ આસાનીથી હોતું નથી. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. તો ભગવાન બતાવી રહ્યા છે અહીંયા જે નિરાકારવાદી છે એમનું ભગવાન ખંડન કરી રહ્યા છે. ઘણા લોકો એમ માને ને નિરાકારમાં માને છે કે આપણે બધાનું આપણું આકાર છે, પણ ભગવાન કેવા છે તો કે નિરાકાર, એક તું હી નિરાકાર, આવી રીતે માનતા હોય છે. તો એ તો ભગવાન પૂર્ણપણે ભગવદ્ ગીતામાં આ જે મત છે એનું ખંડન કરે છે. ભગવાન પોતે સાકાર છે અને પોતાનું ઓરિજિનલ રૂપ 11મા અધ્યાયમાં પણ આપણે જોઈશું કે જે દ્વિભુજ શ્યામ સુંદર અને મુરલી મનોહર સ્વરૂપ છે ભગવાનનું, એ જ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે. જે સ્વરૂપમાં એ પોતાના વૃંદાવન ગોલોક વૃંદાવન જે ધામ ત્યાં નિત્ય વિરાજે છે. તો ભગવાન કહે છે કે એ અલ્પ બુદ્ધિ વાળા હોય છે, જે એમ માને છે કે હું નિરાકાર છું અને પછી આ અવતાર રૂપમાં આવ્યો છું. કૃષ્ણ એટલે કે અવતાર કે હા, તો જે માતાના ખોળે જન્મ લે એ તો ભગવાન ના કહેવાય, એવું ઘણા લોકો કહેતા હોય છે. પણ આપણે જોયું ને કે ભગવાન કૃષ્ણ 4થા અધ્યાયમાં જ કીધું હતું, જન્મ કર્મ ચ મે દિવ્યમ. જે જાણી લે છે કે મારું જન્મ અને કર્મ દિવ્ય છે, એ પછી પુનર્જન્મ એને પ્રાપ્ત નથી થતું. તો ભગવાન શું કામ જન્મ લે છે? ભગવાન પોતે ડિસાઈડ કરી શકે છે કે કોની માતા બનાવવાનું છે, પિતા બનાવવાનું છે. પોતે જ પોતાના પેરેન્ટ્સ ડિસાઈડ કરી શકે છે. અને સંભવામી આત્મ માયા, એવું પણ ભગવાને કીધું હતું કે પોતાની માયાથી એ પ્રકટ થાય છે. તો જે એ જાણી લે એને પુનર્જન્મ નથી થતું. 4થા અધ્યાયમાં ભગવાને કીધું હતું. તો એવી રીતે જે માયાવાદીઓ છે એ માને કે ભગવાન નિરાકાર છે. અને નિરાકાર ઘણા એવા સંપ્રદાય હોય છે ને, એક મોટો હોલ હોય, એમાં એક જગ્યાથી આમ પ્રકાશ આવતું હોય અને ક્યાં ધ્યાન કરવાનું છે? પ્રકાશમાં, બ્રહ્મમાં. આવી રીતના માનતા હોય છે. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રકટ કરતો નથી. તેમને માટે હું અંતરંગ શક્તિ દ્વારા આવૃત્ત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. તો ભગવાનની 3 પ્રકારની શક્તિઓ હોય છે: અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને તટસ્થ શક્તિ. તો અંતરંગ શક્તિ જે છે ભગવાનની, એ ખૂબ ઉત્કૃષ્ટ શક્તિ છે. રાધા રાની જે છે એ અંતરંગ શક્તિ કહેવામાં આવે છે એમને. પછી છે કે બહિરંગ શક્તિ, આપણે બધા જે જીવો છીએ એ બહિરંગ શક્તિ છે. અને ત્રીજી આવે છે તટસ્થ શક્તિ. તો આવી રીતના ભગવાનની 3 શક્તિઓ હોય છે. તો ભગવાન કહે છે કે જે અલ્પ બુદ્ધિ વાળા છે, જે મને નિરાકાર માને છે, એવા લોકો સમક્ષ હું કદી પણ પ્રકટ થતો નથી અને અમારી જે અંતરંગ શક્તિ છે એનાથી સદૈવ આવૃત રહું છું. હવે અહીંયા બાજુમાં કયું ઉદાહરણ આપવામાં આવેલું છે? હરે કૃષ્ણ. ઋષિ અવતાર. અવતાર. અવતારનું. તો જે હિરણ્યકશિપુ જેવા લોકો હોય છે, આસુરી સ્વભાવના, એમની સમક્ષ ભગવાન ક્યારે પણ પ્રકટ થતા નથી. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે, તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. ભગવાન કહી રહ્યા છે કે હું સર્વ જીવોને જાણું છું, પણ મને કોઈ નથી જાણતું. એ કેવી રીતે? તમને શું લાગે છે? હરે કૃષ્ણ. ભગવાન બધા જીવોના વિશે કેવી રીતે જાણી શકે છે? કોઈને કઈ ખ્યાલ છે? એટલે મનુષ્યને જન્મ ટૂંકમાં બધી શક્તિ ભગવાન જ છે. એટલે જે કઈ બી થાય, એટલે સારું ખરાબ કર્મ છે એ બધામાં ભગવાન જ છે. એટલે ભગવાન બધે જ છે. એટલે ભગવાન બધા જીવોને જાણી શકે. પણ ભગવાનને જાણવા માટે કોઈ પ્રયત્ન નથી. એટલે ભગવાન ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે જોયું હતું ને કે પરમેશ્વર પ્રાપ્તિના જે 3 તબક્કા જોયા હતા ને ભગવાનની અનુભૂતિના, તો પહેલું બ્રહ્મ હતું, બીજું કયું હતું? પરમાત્મા. પરમાત્મા. પરમાત્મા સ્વરૂપે ભગવાન ક્યાં વિરાજે છે?
દરેકના હૃદયમાં, દરેક સર્વ જીવોમાં, જી સર્વ જેટલા પણ જીવો છે, ખૂબ સરસ જેટલા વાત પણ કરી. જીવોમાં છે, સર્વ જીવોમાં વસેલા છે. જેટલા જીવો છે એ બધાના હૃદયમાં ભગવાન પરમાત્મા સ્વરૂપે વિરાજે છે. તો એવી રીતે ભગવાન બધા જીવોને જાણે છે, પણ આપણે બધા જાણી શકતા નથી, કારણ કે ભગવાન પોતાના ઓરિજિનલ સ્વરૂપમાં ક્યાં વિરાજે છે? ગૌલોકમાં. ગોલોક વૃંદાવનમાં. એટલે આપણે જો અહીંયા ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ આપેલું છે, કેવો સુંદર ફોટો છે ભગવાનનો. તો ભગવાન એવા પોતાના સુંદર સ્વરૂપમાં, શ્યામ સુંદર સ્વરૂપમાં, પોતાના ઓરિજિનલ ધામમાં, ગોલોક ધામમાં વિરાજે છે. એટલે આપણે નથી જાણી શકતા, પણ ભગવાન બધા જીવોને જાણી શકે છે, કારણ કે પરમાત્મા સ્વરૂપે વિરાજે છે ને બધાના હૃદયમાં. અને ભગવાન કહે છે કે જે ભૂતકાળમાં થયો, ભવિષ્યમાં થવાનું છે, અથવા તો વર્તમાનમાં થઈ રહ્યું છે, એ બધો હું જાણું છું. તો પછી આપણને એવું થઈ શકે કે બધું જાણે છે એટલે બધું ફિક્સ જ છે, જે થવાનું છે ફિક્સ જ છે, તો પછી શું કામ પ્રયત્ન કરવાનું? પણ એવું નથી. એને એવી રીતે સમજી શકાય કે આપણે જે કંઈ પણ ગુણો, ભૌતિક પ્રકૃતિના ગુણો આપણે ડિટેલમાં લેવાના છીએ, ત્યારે આપણે જોઈશું કે ગુણોને સિલેક્ટ કરીને કેવી રીતે આપણે ગુણોના અંડરમાં કામ કરીએ, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો ભગવાન કહે છે કે અચ્છા, તે સત્વગુણ સિલેક્ટ કર્યું છે, તો હવે મને ખબર છે કે તારા કર્મો બધા કેવા રહેશે. પછી જો આપણે રજોગુણ સિલેક્ટ કરીએ, તો એ ગુણના વિષયમાં પછી ભગવાન કહી શકે કે અચ્છા, તો હવે તારા કર્મો એ દિશાના થવાના છે. આવી રીતે ભગવાન આપણને બતાવી શકે છે કે જેવી રીતે જીપીએસ હોય છે, જીપીએસ માં આપણે લોકેશન નાખીએ તો પછી બતાવે ને આપણને રસ્તો, પણ પછી વચમાં જો એક રૂટ આપણે નાખ્યું છે, વચમાં જ બીજી સિટી જો આપણે સિલેક્ટ કરીએ, તો પછી રસ્તો એ ચેન્જ કરીને બતાવે આપણને. તો એવી રીતે ભગવાન આપણને કહે છે કે જે ગુણો તમે સિલેક્ટ કરશો, એના આધાર ઉપર હું જાણું છું કે તમારી સાથે હવે શું થવાનું છે. તો દ્વૈત ભ્રમણામાંથી કેવી રીતે મુક્ત થવું જોઈએ, કે હમણાં આજકાલ એવી ભાવના પ્રચલિત છે, આપણે અને ભગવાન, આત્મા અને પરમાત્મા બંને અલગ છે. આપણે પહેલા પણ જોયું હતું, પણ હમણાં આજકાલ કહેવામાં આવે છે અદ્વૈત. અદ્વૈત એટલે કે બ્રહ્મ, ભગવાન અને આપણે એક જ છીએ. ભગવાનમાં જ આપણે વિલીન થઈ જવાનું છે. મૃત્યુની પાછળ શું કરવાનું છે? તો આપણે બ્રહ્મમાં વિલીન થઈ જવાનું છે. આવું જે માનવામાં આવે છે, એ ભાવના તદ્દન ખોટી છે. આ પરમાત્મા અને આત્મા બંનેનું અસ્તિત્વ અલગ અલગ છે, અને એ બંને ક્યારે પણ એક થઈ શકતા નથી. જે મનુષ્યોએ સર્વ પૂર્વજન્મના તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે, અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે, અને મારી સેવામાં દૃઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. હવે ભગવાનની સેવામાં ક્યારે આપણે પરોવાઈ શકીએ દૃઢતાપૂર્વક? તો જ્યારે આપણા પૂર્વજન્મના, અને એ ઘણા બધા આપણે અનંત યોનિઓ પાછળ આપણને મનુષ્ય જન્મ મળે છે ને, તો આવી રીતે જયારે મનુષ્ય જન્મ મળ્યું છે, તો કેટલાક બધા જન્મોના આપણા જે પાપ કર્મો, પુણ્ય કર્મો, એ બધા જયારે આપણી સાથે છે, તો પાપ કર્મ જયારે આપણા નષ્ટ થઈ ગયા હોય, પહેલાના જન્મોના પણ હજારો જન્મોના, અને હજારો લાખો યોનિઓ પાછળ આપણને મળે છે, તો પછી અને પાપ પુણ્ય કર્મોનો એટલું ભાતું હોય આપણું, ત્યારે જ આપણે જે ભક્તિમય સેવામાં પરોવાઈ શકીએ અને દૃઢતાપૂર્વક કરી શકીએ. ઘણી વખત એવું થાય કે ભક્તિની સેવાની આપણે શરૂઆત કરીએ, પણ પછી માયા એટલી પ્રબળ છે ને, ભગવાને પોતે કહે છે ને કે માયાને પાર કરવું અત્યંત દુષ્કર છે. તો ઘણીવાર માયાના સંપર્કમાં આવવાથી આપણે ફરીથી ડાઉન થઈ જઈએ છીએ ભક્તિની સેવામાં. તો અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે ટીટોળી નામનું એક પક્ષી હોય છે, જેના એગ્સ જે હોય છે ને, એ સમુદ્રમાં તણાઈ જાય છે. તો એ સમુદ્રને કહે છે કે તું પાછા કરી દે, એગ્સ મને પાછા આપી દે, જે સમુદ્રમાં તણાઈ ગયા છે. તો સમુદ્ર નથી આપતું, તો એ કહે છે કે તું જો મને પાછા નહીં આપે ને, તો હું તારા સમુદ્રનું આખું પાણી ખાલી કરી દઈશ. અને પછી પોતાની ચોંચથી લઈને પાણી દૂર મૂકી આવે, આવી રીતે કરીશ. પણ પક્ષી એટલું નાનકડું હોય છે, તો બીજા આજુબાજુ જે પણ લોકો, જે જીવજંતુઓ જોતા હોય છે, એ બધા એની હસી ઉડાવે. અરે આટલું નાનું પક્ષી અને સમુદ્રને ખાલી કરી શકશે, કાંઈ પણ. તો એવી રીતે મજાક ઉડાવે છે એનું. પણ પછી એના દૃઢ વિશ્વાસ અને પ્રયત્નને જોઈને ગરુડ, જે પક્ષીઓના રાજા છે, એ પોતે આવે છે, અને પછી સમુદ્ર જે છે એને ભય લાગે છે, અને એ ઈંડા પાછા આપી દે છે. તો આવી રીતે જો દૃઢ નિશ્ચય આપણું હોય ભક્તિમય સેવામાં, કેવી રીતે આવી શકીએ? તો ભગવાન કહે છે કે જો પૂર્વજન્મોના આપણા ખૂબ જે પૂર્વજન્મના પુણ્ય હોય, અને પાપ કર્મ આપણા નષ્ટ થઈ ગયા હોય, તો ઘણા બધા પાપ કર્મો આપણી સાથે છે. પણ આપણે જેવી રીતે કાલના અધ્યાયમાં જોયું હતું, 6થા અધ્યાયની એન્ડમાં, કે હરે કૃષ્ણ મહામંત્ર, નામ અને નામીમાં કોઈ ભેદ નથી. તો નામમાં ભગવાનને પોતાની બધી શક્તિઓ આપેલી છે.
તો જ્યારે આપણે મંત્રનું ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે આપણે બધા જ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જઈએ છીએ. જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમય પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો અહીંયા ભગવાન કહે છે કે મૃત્યુની સમય કોણ ભગવાનને યાદ કરી શકે? તો જે જાણે છે કે એની ચેતના એટલી શુદ્ધ હોય કે જે જાણે છે કે સમસ્ત દેવો ભગવાન પોતે છે, આ જગતના, દેવોના અને યજ્ઞના બધાના સ્વામી ભગવાન પોતે છે. આવું જ એક આપણે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં પણ જોયું હતું ને કે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. ત્યાં પણ ભગવાને બતાવ્યું હતું કે સર્વલોકના એ મહેશ્વર છે, મહાન ઈશ્વર પોતે છે. તો અહીંયા ભગવાન ફરીથી બતાવી રહ્યા છે કે બધા જગતના, દેવોના અને યજ્ઞોના સ્વામી ભગવાન પોતે છે. એ જે જાણી લે ને એ મૃત્યુ સમયે ભગવાનને જાણી શકે અને સમજી શકે છે. તો આ અધ્યાયમાં, અધ્યાય 7માં આપણે શું શું જોયું છે? કૃષ્ણ વિશે જ્ઞાનનો મહિમા જોયું છે. ભગવાન કૃષ્ણ ની શક્તિઓનું જ્ઞાન, બધા જે જીવો છે, ભૌતિક શક્તિઓ જે છે અપરાશક્તિ છે, અને જીવો જે છે ભગવાનની જ પરાશક્તિ છે, ચડિયાતી શક્તિ છે. આપણે બધા ભગવાનની જ શક્તિઓ છે. તો શક્તિનું કામ શું હોય છે? કે શક્તિમાનની સેવા કરવી. આપણે ભગવાનની શક્તિ છે અને ભગવાન કૃષ્ણ પોતે શક્તિમાન છે. તો આપણું કામ છે કે શક્તિમાન જે છે એટલે કે ભગવાન કૃષ્ણ જે છે એમની સેવા કરવું આપણું કામ છે. અને ચૈતન્ય મહાપ્રભુ પણ પોતે પણ આપણને કહે છે આપણે શું કામ આ જગતમાં હેરાન થઈએ છીએ? કારણ કે આપણે પોતાનું જે સ્વરૂપ છે, જે કૃષ્ણ સાથેનો સંબંધ છે એ ભૂલી ગયા છીએ, એટલે આપણે આ ભૌતિક જગતમાં છીએ અને હેરાન થઈએ છીએ. તો ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે જીવે સ્વભાવ હે કૃષ્ણ નિત્યદાસ. જો આપણને આપણી સ્વરૂપાવસ્થા ફરીથી યાદ આવી જાય, શુદ્ધ ભક્તોનો સંગ મળી જાય અને ભક્તિમય સેવામાં જો આપણે પરોવાઈ જઈએ, તો પછી આપણે જે છે કે આ ભગવાન કૃષ્ણ વિશે આપણે ખબર હોય કે કૃષ્ણ સ્વામી છે અને આપણે દાસ છીએ. તો એવી રીતે આપણે ભક્તિમય સેવામાં પરોવાઈ શકીએ. ભગવાન કૃષ્ણની શરણાગતિ. ભગવાનની માયા કેટલી પ્રબળ છે, ભગવાને પોતે કીધું છે. તો એક જ રસ્તો છે માયાને તરવાનો કે કૃષ્ણ ભગવાનની શરણાગતિ સ્વીકારવાની. દેવી દેવતાઓની પૂજા અને વ્યક્તિવાદ. તો દેવી દેવતાઓની પૂજા કરવાથી શું થાય એ હજી કાલના અધ્યાયમાં ડિટેલમાં હજી ભગવાન આપણને જણાવશે કે અમુક જે લોકો હોય છે દેવી દેવતાઓની પૂજા કરવામાં માને છે, તો ભગવાન જણાવશે કે દેવી દેવતાઓની જે પૂજા કરે એની શું ગતિ થાય છે અને ભગવાનની પૂજા કરીએ તો શું ગતિ થાય. જે ભગવાન કૃષ્ણ છે ને એ પોતે જ મૂળ છે. કાલના અધ્યાયમાં પણ જોઈશું આપણે કે ભગવાન કહે છે કે પોતે જ બીજ પ્રદ પિતા છે. તો મૂળને જો આપણે પાણી આપીએ તો આખા વૃક્ષને મળી રહેશે ને પાણી. તો એક એક પાંદડાને, એક એક ડાળીને, પુષ્પને આપણે પાણી આપીએ એના કરતા આપણે જો મૂળમાં જ પાણી રેડીએ તો આખા વૃક્ષને પોષણ મળી રહે છે. તો સેમ વે ભગવાન કૃષ્ણ મૂળ છે. આપણે જો ભગવાન કૃષ્ણની પૂજા કરીએ તો બધા દેવી દેવતાઓની પૂજા ઓટોમેટિક થઈ જાય છે. તો ભ્રમણામાંથી ભક્તિ તરફ આપણે બધા જે માયાના પ્રભાવથી ભ્રમણાઓમાં પડેલા છીએ અલગ અલગ, તો એનાથી આપણે પોતાની ભક્તિ તરફ વાળવાનું છે. તો આ અધ્યાય 7માં આપણે બધા શીખ્યા છીએ. એની સાથે આપણું સુંદર મજાનું જે અધ્યાય 7 છે એ પૂરું થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારું બધાનું ખૂબ ખૂબ ધન્યવાદ.